જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. એટલે તમે ક્યારેય વાત નોંધી છે કે જ્યારે આપણે નાથદ્વારાની યાત્રાએ જઈએ છીએ ત્યારે બરાબર મુખ્ય દ્વાર પર પહોંચીએ એટલે સરકારી બોર્ડ પર બહુ મોટા અને સ્પષ્ટ અક્ષરે લખેલું હોય છે શ્રીનાથજી મંદિર. હા, એકદમ મોટા અક્ષરે વંચાય રીતે. બરાબર. પરંતુ જો તમે કોઈ પણ વૈષ્ણવની સાથે વાત કરો ને તો એમના હૃદયમાં કે એમની રોજબરોજની બોલીમાં આ મંદિર શબ્દ ક્યારે આવશે જ નહીં. જી, ક્યારેય નહીં. આપણે હંમેશા હવેલી જ કહીએ છીએ. હા, આપણે એમ જ કહીએ કે અમે હવેલી જઈએ છીએ અથવા શ્રીનાથજી બાવાની હવેલીના દર્શન કરવા છે. તો હું હંમેશા વિચારતી કે આટલો મોટો તફાવત શા માટે? બોર્ડ પર કંઈક સાવ અલગ અને ભક્તોના હૃદયમાં કંઈક અલગ. સાચી વાત છે. આ એક બહુ જ રસપ્રદ બાબત છે. આને સમજવા માટે મને હંમેશા એક બહુ જ સરળ ઉદાહરણ યાદ આવે છે. માની લો કે આપણા ઘરમાં કોઈ નાનું બાળક છે. હવે એ બાળકના પાસપોર્ટમાં કે સ્કૂલના સર્ટિફિકેટમાં તેનું નામ કંઈક અલગ જ હોય છે, બહુ લાંબુ, કાયદાકીય અને ઔપચારિક. હા, વ્યવહાર માટેનું નામ. બિલકુલ. પણ ઘરમાં તો આપણે તેને ક્યારેય એ પૂરા નામથી બોલાવતા નથી. ઘરમાં તો આપણે તેને વહાલથી તેના લાડકા નામથી જ બોલાવીએ છીએ. પાસપોર્ટનું નામ દુનિયાના વ્યવહાર માટે છે, પણ પેલું લાડકું નામ એ પરિવારના અસીમ પ્રેમ માટે છે. બરાબર? એવો જ કંઈક અદ્ભુત અને ઊંડો ભાવ અહીં આપણા પ્રભુના ઘર માટે છુપાયેલો છે, ખરું ને? અરે વાહ! આ ઉદાહરણ ખરેખર આખી પરિસ્થિતિને બહુ જ સચોટ રીતે સમજાવે છે. અને આજે આપણે આ જ વિષય પર અત્યંત ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. જી. કારણ કે મંદિર અને હવેલી એ માત્ર ભાષાના બે અલગ અલગ શબ્દો નથી. આ બે શબ્દોની વચ્ચે પ્રભુને જોવાનો, તેમને અનુભવવાનો અને તેમની સાથે સંબંધ બાંધવાનો આખો દૃષ્ટિકોણ બદલાઈ જાય છે. હા, એમાં ઘણો મોટો તફાવત છે. વહીવટી અને કાયદાકીય દૃષ્ટિકોણથી જો આપણે વાત કરીએ તો સરકાર, સ્થાનિક વહીવટીતંત્ર અને દુનિયાભરના સામાન્ય પ્રવાસીઓની સમજણ માટે આ આખી વિશાળ સંસ્થા શ્રીનાથજી મંદિર મંડળ તરીકે ઓળખાય છે. એટલે કે એક કાયદાકીય માળખા માટે. બરાબર. દુનિયામાં વ્યવહાર માટે તેને એક મંદિર તરીકે સંબોધવું જરૂરી છે. પરંતુ અહીંયા જ પુષ્ટિમાર્ગની સૌથી સુંદર ફિલોસોફી શરૂ થાય છે. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીએ જે પુષ્ટિમાર્ગની સ્થાપના કરી તેના મૂળ સિદ્ધાંત મુજબ આપણે શ્રીનાથજીને કોઈ પથ્થરની મૂર્તિ નથી માનતા. જી, બિલકુલ. આ કોઈ એવી સામાન્ય પ્રતિમા નથી જેની માત્ર એકવાર પ્રાણ પ્રતિષ્ઠા કરી દેવામાં આવી હોય અને પછી તેની ઔપચારિક પૂજા થતી હોય. એક મિનિટ, જરા ઊભા રહો. જો આપણે સાચે જેવું માનતા હોઈએ કે તેઓ સાક્ષાત વ્રજરાજ નંદલાલાનું જીવંત બાળ સ્વરૂપ છે, તો પછી પ્રભુ સાથેના આપણા વ્યવહારની આખી વ્યાખ્યા જ બદલાઈ જાય ને? હા, એકદમ બદલાઈ જાય. મારો કહેવાનો અર્થ એ છે કે સામાન્ય રીતે લોકો મંદિરમાં જાય ત્યારે મનમાં એક પ્રકારનો ભય હોય છે, ભગવાનનો ડર હોય છે, અથવા તો આપણે કંઈક માંગવા, કોઈ મન્નત પૂરી કરવા જઈએ છીએ. પણ જો આ જીવંત બાળક છે તો શું આ ડર અને માંગવાની પરંપરા પુષ્ટિમાર્ગમાં સાવ જ નાબૂદ થઈ જાય છે? અને આ જ તો પુષ્ટિમાર્ગનો હાર્દ છે. સામાન્ય ભક્તિમાં ઐશ્વર્ય એટલે કે ભગવાનની અપાર શક્તિ અને પ્રભાવ પર ભાર મૂકવામાં આવે છે, જેનાથી ભક્તના મનમાં એક પ્રકારનો આદર મિશ્રિત ડર ઊભો થાય. સાચી વાત. પરંતુ પુષ્ટિમાર્ગમાં ઐશ્વર્ય કરતાં માધુર્ય અને વાત્સલ્ય ભાવને સર્વોચ્ચ માનવામાં આવે છે. તમે જુઓ, એક જીવંત અને નાનું બાળક ક્યાં રહે? એ કોઈ ઔપચારિક દેવાલયમાં ન રહી શકે. ના, બાળક તો ઘરમાં જ રહે. બિલકુલ. બાળક હંમેશા પોતાના ઘરમાં, પોતાના માતા પિતાની છત્રછાયામાં રહે. એટલે જ આ પવિત્ર જગ્યા નંદબાવાનું ઘર છે, જેને આપણે પ્રેમથી નંદાલય અથવા હવેલી કહીએ છીએ. અરે વાહ! જેણે તમે તે જગ્યાને એક ઘર માની લો છો, ત્યારે એ ઔપચારિકતા અને ડર દૂર થઈને પરિવારના એક સભ્ય પ્રત્યેના ગાઢ પ્રેમમાં પરિવર્તિત થઈ જાય છે. તમે એક નાના બાળક પાસે જઈને સંપત્તિ કે સત્તા નથી માંગતા. તમે બસ એને તમારો નિસ્વાર્થ પ્રેમ આપવા માંગો છો. આ ખરેખર બહુ જ પાવરફુલ વિચાર છે. જો આ નંદબાબાનું ઘર છે અને આપણે તેને હવેલી કહીએ છીએ, તો મને એક બીજો વિચાર આવે છે. હું જ્યારે પણ નાથદ્વારા જાઉં છું ત્યારે મેં નોંધ્યું છે કે આખી ઇમારતનું બાંધકામ કોઈ સામાન્ય મંદિર જેવું લાગતું જ નથી. જી, એમાં ઘણો ફરક છે. હું હંમેશા વિચારતી કે કદાચ આ રાજસ્થાનની કોઈ સ્થાનિક આર્કિટેક્ચરલ સ્ટાઇલ હશે. પણ શું આની પાછળ કોઈ ચોક્કસ ધાર્મિક કે ઐતિહાસિક કારણ છે? હા, ચોક્કસ. કારણ કે સામાન્ય રીતે તો આકાશને આમતા ઊંચા શિખર અને ધજા જોઈને જ દૂરથી ખબર પડી જાય કે અહીં કોઈ દેવાલય છે.
પણ હવેલીમાં તો એવું કોઈ શિખર જોવા જ નથી મળતું. આ બહુ જ બારીક અવલોકન છે તમારું. અને એની પાછળ કોઈ માત્ર રાજસ્થાની સ્થાપત્યની શૈલી જવાબદાર નથી, પણ એક બહુ જ મોટો ઐતિહાસિક અને ભાવનાત્મક સંદર્ભ રહેલો છે. સૌથી પહેલી વાત તો એ કે કોઈના ઘર પર ક્યારેય શિખર ન હોય. શિખર એ દેવાલયની ઓળખ છે, ઘરની નહીં. અને બીજું, આપણે ઇતિહાસના પૃષ્ઠોમાં પાછળ જઈએ તો ખ્યાલ આવે કે એ સમયે પરિસ્થિતિઓ ખૂબ જ અશાંત હતી. ઔરંગઝેબના સમયમાં અનેક મંદિરો પર આક્રમણો થતા હતા. હા, એ બહુ પપરો કાળ હતો. બિલકુલ. એવા સમયમાં શ્રી ગોવર્ધનધર પ્રભુના સ્વરૂપની રક્ષા કરવી એ વૈષ્ણવો માટે સૌથી મોટી પ્રાથમિકતા હતી. જો શિખર હોય તો તે દૂરથી જ દુશ્મનોનું ધ્યાન ખેંચે. ઓહ, સમજી. એટલે જ આ ધામને એક સુરક્ષિત હવેલી, એટલે કે જાણે કોઈ મજબૂત કિલ્લો હોય તેવું સ્વરૂપ આપવામાં આવ્યું હતું, જેથી પ્રભુ સંપૂર્ણપણે સુરક્ષિત રહી શકે અને બહારથી જોનારને એ કોઈ સામાન્ય ભવ્ય હવેલી જ લાગે. આ સાંભળીને મને અત્યારના સમયના માતા-પિતા યાદ આવી ગયા. આ તો એવું થયું કે જે આજના સમયમાં માતા-પિતા પોતાના નાના બાળકની સુરક્ષા માટે આખા ઘરમાં બેબી પ્રૂફિંગ કરાવે. હા, બિલકુલ એવું જ. દાદર પર ગેટ લગાવે કે જેથી બાળક સુરક્ષિત રમી શકે. બિલકુલ એવો જ વાત્સલ્ય ભાવ અહીં દેખાય છે. પ્રભુ માટે એક સુરક્ષિત અભેદ્ય ઘર બનાવ્યો. પણ એક મિનિટ, જો શિખર નથી તો હવેલીની છત એકદમ સપાટ છે. જી. મેં એવું પણ સાંભળ્યું છે કે આ સપાટ છત પાછળ પણ માત્ર આર્કિટેક્ચર નહીં પણ એક અત્યંત ગહન આધ્યાત્મિક ભાવ રહેલો છે, જેના કારણે સામાન્ય વૈષ્ણવો ત્યાં ઉપર જઈ શકતા નથી. આ શું છે? આ હવેલીના માળખાનો સૌથી પવિત્ર હિસ્સો છે. હવેલીની જે સપાટ છત છે ને, જેને આપણે ધાબુ કહીએ છીએ, તે કોઈ સામાન્ય છત નથી. તો શું છે? પુષ્ટિમાર્ગીય માન્યતા અને ભાવ અનુસાર એ છત પર સાક્ષાત શ્રી ગિરિરાજજીનો ભાવ રહેલો છે. ઓહ, એટલે કે? સ્વયં ગોવર્ધન પર્વત. બિલકુલ. ગોવર્ધન પર્વત એટલે શ્રી કૃષ્ણનું જ એક સ્વરૂપ, જે અત્યંત પવિત્ર છે. તેથી તેની મર્યાદા અને પવિત્રતા જાળવવા માટે હવેલીમાં એક બહુ જ કડક નિયમ છે. હા, એટલે જ આપણે ત્યાં નથી જતા. હા, ત્યાં માત્ર ને માત્ર સેવા કરતા સેવકો જ જાય છે, અને તે પણ જ્યારે સેવાનું કોઈ અનિવાર્ય કાર્ય હોય, જેમ કે ધજાજી ચડાવવા કે અન્ય કોઈ સેવા હોય. અન્ય કોઈ પણ સામાન્ય વૈષ્ણવ ત્યાં પગ મૂકતા નથી. આ મર્યાદા પ્રભુના સ્વરૂપ પ્રત્યેના આપણા આદર અને અદબનું જ એક પ્રતીક છે. અરે વાહ! એટલે કે આખી હવેલી જ જાણે ગિરિરાજજીની તળેટીમાં વસેલી હોય અને છત પોતે જ ગોવર્ધન પર્વત હોય. આ જાણીને ખરેખર રોમાંચ થઈ જાય છે કે ઈંટ અને પથ્થરના એક એક હિસ્સામાં કેટલો અદ્ભુત ભાવ છુપાયેલો છે. જી, અદ્ભુત ભાવ છે. જો બાંધકામ આખું એક જીવંત બાળકની સુરક્ષા અને ભાવને ધ્યાનમાં રાખીને થયું છે, તો મને સમજાય છે કે આ કિલ્લા જેવી હવેલીની અંદરની દિનચર્યા પણ સામાન્ય મંદિરો કરતાં સાવ અલગ જ હોવી જોઈએ. હા, સાવ અલગ હોય છે. સામાન્ય રીતે તો આપણા મંદિરમાં જઈએ એટલે પૂજારી સવાર સાંજ આરતી કરે, શંખ વાગે અને મંત્રોચ્ચાર થાય. પણ અહીં પ્રભુ સાક્ષાત બિરાજે છે, તો તેમની દિનચર્યા કેવી હોય છે? તમે બિલકુલ સાચો તફાવત પકડ્યો. સામાન્ય મંદિરોમાં ઔપચારિક પૂજા થાય છે, પણ આપણી હવેલીમાં પ્રભુની સેવા થાય છે. સેવા. અને આ સેવા પણ કેવી? એક નાના બાળકની દિનચર્યા જેવી જ અત્યંત લાડખોડવાળી અષ્ટયામ સેવા. અષ્ટયામ એટલે દિવસના 8 પ્રહર. સવારે વહેલા મંગળાના દર્શનથી આ સેવાનો આરંભ થાય છે. એટલે ત્યાં કોઈ મોટા ઘંટ કે શંખ નથી વાગતા, ખરું ને? બિલકુલ નહીં. અહીં કોઈ મોટા ઘંટ કે શંખ વગાડીને પ્રભુની નિંદ્રા ખરાબ નથી કરવામાં આવતી, પણ અત્યંત કોમળતાથી મધુર ગાયન સાથે પ્રભુને જગાડવામાં આવે છે. જી. ઋતુ અનુસાર તેમને સ્નાન કરાવાય, પછી સુંદર શણગાર કરવામાં આવે. શિયાળો હોય તો ગરમ વસ્ત્રો અને ઉનાળો હોય તો હળવા મલમલના વસ્ત્રો. હા, બાળકની ઋતુ પ્રમાણે કાળજી રખાય. ત્યારબાદ ગ્વાલ દર્શન થાય, જેમાં તેઓ જાણે પોતાના સખાઓ સાથે ગાયો ચરાવવાનો ભાવ કરે છે. પછી બપોરના સમયે અત્યંત ઉત્તમ પ્રકારની અને સ્વાદિષ્ટ સામગ્રી સિદ્ધ કરીને તેમને આરોગવવામાં આવે છે. ઓહ, જેને આપણે રાજભોગ કહીએ છીએ. હા, બિલકુલ. અને બપોરના આશ્રમ પછી પ્રભુ વિશ્રામ કરવા પધારે છે. એટલે બપોરે પ્રભુ પોઢે છે. જી. થોડા કલાકોના આરામ બાદ બપોરે ઉત્થાપનના દર્શન થાય છે, જેમાં તેમને જગાડવામાં આવે છે. પછી નાનો ભોગ આરોગવવામાં આવે. સંધ્યાકાળે જ્યારે તેઓ વનમાંથી ગાયો ચરાવીને પાછા ફરે, એ ભાવથી સંધ્યા આરતી થાય. અને રાત્રે અંતમાં શયનના દર્શનમાં અત્યંત વહાલથી પ્રભુને પોઢાડવામાં આવે છે.
આ રીતે આખા દિવસ દરમિયાન કુલ 8 અલગ અલગ દર્શન થાય છે. આ તો એકદમ સહેજ દિનચર્યા થઈ. હા, આ કોઈ શુષ્ક કર્મકાંડ નથી. આ નંદ ભવનની એકદમ સહેજ અને જીવંત દિનચર્યા છે. અહીં યશોદા મૈયા અને લાલા વચ્ચેનો જે વાત્સલ્ય ભાવ છે તે જ સર્વોપરી છે. આ આખી દિનચર્યા સાંભળીને જ મન ભાવુક થઈ જાય છે. આનો સીધો અર્થ એ થયો કે જ્યારે પણ વૈષ્ણવો દેશ-વિદેશથી લાંબી મુસાફરી કરીને કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને દર્શન માટે જાય છે, ત્યારે તેઓ કોઈ રૂઢિગત પૂજા-પાઠ કરવા નથી જતા. સાચી વાત છે. તેઓ તો પોતાના લાડકવાયા ઠાકુરજીના સુખના સમાચાર લેવા જાય છે. જાણે આપણે કોઈ આપણા વડીલ કે બાળકની ખબર કાઢવા ગયા હોઈએ અને મનમાં ભાવ હોય કે મારા વહાલા, આજે આપ પ્રસન્ન તો છો ને? આપના શ્રી અંગમાં કોઈ કષ્ટ કે શ્રમ તો નથી ને? આ જ તો પુષ્ટિમાર્ગની સુંદરતા છે. વૈષ્ણવોની આંખમાંથી દર્શન વખતે જે અશ્રુ વહે છે તે આ જ વાત્સલ્ય અને મિલનના ભાવના હોય છે. જી બિલકુલ. ને આ વાત્સલ્ય ભાવને વધુ મજબૂત કરવા, પ્રભુને રીઝવવા અને તેમના ઘરમાં એક અત્યંત સુખદ, શાંત અને આહલાદક વાતાવરણ ઊભું કરવા માટે માત્ર સેવા કે સ્થાપત્ય જ નહીં, પણ ત્યાંનું સંગીત પણ એટલું જ વિશિષ્ટ છે. તમે વિચાર કરો, એક નાના બાળકના ઘરમાં ક્યારેય મોટા અને ઘોંઘાટવાળા વાજિંત્રો ન વાગે. સાચી વાત છે. બાળકના ઘરમાં તો મધુર હાલરડા અને મીઠી વાતો જ ગમે. તો શું હવેલીમાં સંગીત માટે કોઈ અલગ જ પ્રણાલી છે? હા, અને તે આખી દુનિયાથી અલગ છે. સામાન્ય મંદિરોમાં તમે જશો તો ત્યાં ઢાકલા, મોટા ઢોલ કે સામાન્ય ફિલ્મી તર્જ પર ભજનો વાગતા હોય, જ્યારે હવેલીમાં માત્ર ને માત્ર અષ્ટછાપ કવિઓના કીર્તનો જ ગવાય છે. અષ્ટછાપ કવિઓ એટલે સૂરદાસજી અને કુંભનદાસજી જેવા ભક્તો? બિલકુલ. આ મહાન ભક્ત કવિઓ દ્વારા રચાયેલા પદો છે. અને આ કોઈ સામાન્ય ગાયન નથી. ઋતુ કઈ છે, દિવસનો સમય કયો છે અને કયા દર્શનનો કયો ભાવ છે તે અનુસાર પખવાજ અને તંબુરાના ધીમા અને મધુર નાદ સાથે અત્યંત વિશિષ્ટ રાગ રાગિણીમાં પદો ગવાય છે. એટલે ઋતુ પ્રમાણે રાગ બદલાય. હાજી, ચોમાસું હોય તો મલ્હાર રાગ ગવાય, વસંત ઋતુ હોય તો વસંતના રાગ ગવાય. આ અદ્ભુત, શુદ્ધ અને શાસ્ત્રીય પરંપરાને આજે આખું જગત હવેલી સંગીત તરીકે ઓળખે છે. આ સંગીતનો ઉદ્દેશ્ય માત્ર મનોરંજન નથી, પણ પ્રભુના શ્રી અંગને શાતા પહોંચાડવાનો છે. આ હવેલી સંગીતની વાત પરથી મને એક બીજો વિચાર આવે છે. હા, જણાવો. જો સંગીત આટલું મધુર અને ભાવપૂર્ણ છે, તો આપણી પુષ્ટિમાર્ગીય બોલી, આપણી રોજબરોજની ભાષા પણ કેટલી અદ્ભુત અને મર્યાદાવાળી છે. આપણે ક્યારેય કોઈ એવા કઠોર કે લૌકિક શબ્દો નથી બોલતા જે સાંભળવામાં કાનને ખૂંચે. બિલકુલ, સાચી વાત. ઉદાહરણ તરીકે, દર્શન પૂરા થાય ત્યારે આપણે ક્યારેય એવું નથી કહેતા કે કમાડ બંધ થયા કે દરવાજા બંધ થઈ ગયા. આપણે હંમેશા એમ જ કહીએ છીએ કે અનોસર થયા અથવા બંસલ આવી ગઈ. જી. પ્રભુ માટે જમવું કે ખાવું જેવા સામાન્ય શબ્દો વાપરવાને બદલે આપણે કહીએ છીએ કે પ્રભુ આરોગ્ય છે. સૂવાને બદલે પોઢવું, પાણીને બદલે જલ કે જારીજી અને રસોઈ બનાવવા માટે સામગ્રી સિદ્ધ કરવી. હા. હું હંમેશા વિચારતી કે શું આ માત્ર એક વર્ષો જૂની પરંપરા ચાલી આવે છે જેને આપણે વળગી રહ્યા છીએ, કે પછી આ ભાષા પાછળ પણ પ્રભુના શ્રી અંગને કોઈ શ્રમ ન પડે તેની કાળજી રાખવાનું કોઈ મનોવિજ્ઞાન કે ભાવ જોડાયેલો છે? આ બહુ જ ઊંડો પ્રશ્ન છે તમારો. આ માત્ર કોઈ રૂઢિ કે આદત નથી. ભાષા એ આપણા મનના ભાવનું, આપણા ચિત્તનું પ્રાગટ્ય છે. માણસ જેવું બોલે તેવું તેનું મન વિચારે. હા, એટલે કે શબ્દોની અસર મન પર પડે? બિલકુલ. જ્યારે આપણે લૌકિક એટલે કે દુનિયાવી શબ્દોનો ઉપયોગ પ્રભુ માટે કરીએ ત્યારે આપણો ભાવ પણ લૌકિક જ રહે છે અને મન સંસારના ક્લેશમાં ભટક્યા કરે છે. પણ જ્યારે આપણે જારીજી, આરોગવું, પોઢવું કે શ્રી અંગ જેવા અત્યંત આદરણીય, અલૌકિક અને મર્યાદાપૂર્ણ શબ્દો બોલીએ છીએ ત્યારે આપણું ચિત્ત આપોઆપ સંસારમાંથી હટીને નંદાલયમાં પ્રભુના ચરણોમાં સ્થિર થાય છે. અરે વાહ! આ તો બહુ સુંદર સમજૂતી આપી. હા, આ શબ્દો પ્રભુ પ્રત્યેના આપણા વાત્સલ્ય અને અદબનો જીવંત પુરાવો છે. તે આપણને ડગલે ને પગલે યાદ અપાવે છે
કે આપણે કોઈ સામાન્ય વ્યક્તિ સાથે નહીં પણ સાક્ષાત ત્રિલોકના નાથ છતાં આપણા લાડલા એવા શ્રીનાથજી બાવા સાથે વ્યવહાર કરી રહ્યા છીએ. એમના શ્રી અંગને આપણા કોઈ કઠોર શબ્દથી પણ શ્રમ ન પહોંચવો જોઈએ. આ સમીકરણ ખરેખર અદ્ભુત છે. એટલે કે વ્યવહારિક કે કાયદાકીય રીતે આ જગ્યા ભલે દુનિયા માટે કે સરકારી ચોપડે મંદિર કહેવાતી હોય, પણ જ્યારે આપણે આ બધી જ બાબતોને એક સાથે જોડીએ છીએ ને, તે કિલ્લા જેવું સ્થાપત્ય અને ગિરિરાજજીનો ભાવ ધરાવતી છત, એક બાળકની દિનચર્યા જેવી અષ્ટયામ સેવા, પખવાજના નાદ સાથે ગુંજતું હવેલી સંગીત અને આપણી આ અતિશય ભાવસભર પુષ્ટિમાર્ગીય બોલી. જી, બિલકુલ. આ બધું જ ભેગું થઈને તે પથ્થરની ઇમારતને એક સાચું ધબકતું નંદાલય બનાવે છે. અને એટલે જ એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવના હૃદયમાં તો તે સદાય શ્રીનાથજી બાવાની હવેલી જ રહેશે. અને આ વાત્સલ્ય ભાવ જ આપણા પુષ્ટિમાર્ગની સૌથી મોટી મૂડી છે. જ્યાં સુધી આ ભાવ જીવંત છે ત્યાં સુધી હવેલીનું અસ્તિત્વ છે. બરાબર. તો આ આખી સુંદર અને ગહન ચર્ચામાંથી પસાર થયા પછી હું આપ સૌને એક વિચાર સાથે છોડવા માંગુ છું. નાથદ્વારાની એ ભવ્ય હવેલી તો અદ્ભુત છે જ, ત્યાંના દર્શનનો તો કોઈ પાર જ નથી. પરંતુ આ બધી વાતો સાંભળીને, હવેલીનું સ્થાપત્ય, સેવા અને ભાવ સમજીને શું આપણને ક્યારેય એવો વિચાર નથી આવતો કે આપણે આપણા પોતાના ઘરને, જ્યાં આપણે દરરોજ રહીએ છીએ, તેને પણ આવી જ એક નાની હવેલી કેમ ન બનાવી શકીએ? અરે વાહ, આ ખરેખર ખૂબ જ સુંદર અને અપનાવવા જેવો વિચાર છે. આપણા ઠાકુરજી એ જ અદ્ભુત વાત્સલ્ય ભાવથી બિરાજે, જ્યાં એવી જ મર્યાદાવાળી અને મધુર બોલી બોલાતી હોય, અને આપણા ઘરનું આખું વાતાવરણ સાક્ષાત નંદાલય જેવું પવિત્ર, શાંત અને પ્રેમભર્યું બની જાય. આના પર વિચાર ચોક્કસ કરજો. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.